આઈસર 368 ટ્રેક્ટર વેચવાનું છે કૈલાશભાઈને. ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ડીઆર કિસાન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પણ ફોલો કરજો, જેથી નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. વિડીયો શેર કરો, બીજા કોઈ પણ મિત્રને આ ટ્રેક્ટર લેવાનું હોય તો મળી જાય. વિડીયો શેર કરો, સાવ ફ્રી મફત છે. આઈસર 368 ટ્રેક્ટર છે કૈલાશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર આખું ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. 2015ના મોડેલનું આ આઈસર ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ટ્રેક્ટરની સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ આ કૈલાશભાઈનું ટ્રેક્ટર લઈ શકશો. કૈલાશભાઈનો પહેલા કોન્ટેક્ટ કરજો. કૈલાશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર નવા નાખેલા છે. કૈલાશભાઈએ ટ્રેક્ટરની અંદર નવા ટાયર જોવા મળશે. બાકી ક્યાંય પણ સડો નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો કિંમત તમારે કૈલાશભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. બાકી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને ઉના જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં કૈલાશભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર જોવા મળશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી વોટ્સએપ મેસેજ કરજો. હું તમને યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર ક્લિક કરશો એટલે ટ્રેક્ટર અને વાહનના વિડીયો ખુલશે. તેમાંથી તમારે આ વિડીયો ગોતવાનો રહેશે નીચે સ્ક્રોલ કરીને, અને આ વિડીયોની નીચે કૈલાશભાઈ નામ હશે. 73 592 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.